મારી શેરીનો સતવારો લૂંટાઈ ગયો માં. તારી આંખોમાંથી આ લોહીના આંસુડા જોતા પહેલા મારી આંખોના દિવસ કાળા ઓળવાઈ ગઈ. લૂંટનાર મારી આંખોના રત લૂંટ્યા છે, પણ શરીરના તૂર તો નહીં મારે. હમણાં ના પાડી બોલતી કેમ નથી ના? ના તું દઈ જો
આ ઘરેણા કેમ ઉતાર્યા છે વૈરાગણ? શણગાર સજીને કોને દેખાડો? વાહ રે મીરાબાઈ વાહ! એવા કયા કાનૂને તમારું ચિતડું ચોરી લીધું છે કે આ ભર જુબાનમાં ભગવો ભેખ પહેરી અને મારા જીવતરને ઝેર કટોરો પીવડાવવા ઉભી થઈ છો? જીવતરનો ઝેર જીરવીને તો જીવી રહી છું. હું રાણો નથી હિરલ કે તું સાધુડે થઈને મને છેતરીને હાલી નીકળ. જુઓ, મારા ને તમારા જીવતરનો છેડો ફાટી ગયો. હવે વધુ ચિત્રા પાડવા રહેવા દો. જ્યાં સુધી મારા પણમાં પ્રાણ છે ત્યાં સુધી મારા દેહની શરણાઈને તમારી આંગળીના શેરવા તો નહીં જડવા દઉં. ધીરે બોલો, ધીરે. જીવી જો જાગી જશે તો તમારે આખી રાત અમથો અમથો ઉજાગરો થશે. મારી આછાના કટોરામાં ઝેર રેડી ગઈ. જીવીના જીવતરમાં ઝેર તો તમે રેડ્યું છે. હિરલ જવા દે, અરે જવા દે ઝેર અને અમૃતની વાત. આ રૂપ, આ જોબન હું કેટલા દી જોયા કરું. હવે તો આ ઢોલિયાની ધીરજ ખૂટવા આવી છે. ધીરજ ખૂટવા આવી છે તો કેતા કેમ નથી? આ ઢોલિયાની બેસનારીને હું હમણાં જ હાથ ઝાલીને લઈ આવું છું. હિરલ માની જા, હિરલ માની જા. એ તો જોયું છે આ ત્રિશૂળ. હમણાં છાતી સોતર ઉતરી જશે. પછી લોહીમાં રંગાયેલા રૂપ અને જોબનને ભોગવજો. તમારી વાસનાની આગ ઓલવાય ત્યાં સુધી ચૂથ્યા કરજો મારા મરદાને. મને આવી માથા ફરેલારે ક્યાં ભણાવે? દીકરા, નક્કી તારી વહુને કઈક વળગાડ જેવું લાગે. બોલી જા, બોલી જા, બોલી જા. કોણ છે તું? ભૂત, પલિત, ડાકણ, શાકર કે પિશાચણી? બોલી જા. એ તો આજ સુધી આ ભડકેલ ગુવાએ ભૂત પલિત કાઢતા કાઢતા 22 ને 12 ભાઈઓના જાન લીધા છે. અને આજ નહીં બોલે તો તારો. બોલી જા. નથી બોલતી. હે મારી દેવી, હે મારી બાવળિયા વાળી માં, હે રણની સળગતી રેતીમાં રમનારી માં, હે માનવીના માથે દુઃખના ઝાડ ઉગાડનારી માં, આજ તારા ભક્તની સહાય કરજે. બોલી જા, બોલી જા. વિરમ બોલ, ક્યાંનો વિરમ? હુઆ બાપા, વિરમના ભૂતના જે નિવેશ થતા હશે એ કરશું, પણ અમારી વહુનો છેડો છોડો. આખી રાત એ વિરમનું ભૂત અમારી વહુના ઓરડામાં આટા મારે છે. વિરમ, તારી પ્રીતના મીઠા જળની હું માછલી. આજ મારે આ સળગતી આગમાં શેકાવું પડે છે. વિરમ, વિરમ. જો બેટા, આ ગોમતી માતાનું મંદિર છે. જો કોઈ હાચા મને આ ગોમતી માતાની બાધા આકડી રાખે તો ભૂત પલી તેના પડછાયાથી દૂર ભાગે. લે જેવી આ ખાઈ લે. સૂકો રોટલો તો મરી જઈશ ને તો પણ નહીં ખાઓ. હવે તો એ મજાનો મીઠો મીઠો લગનનો કંસાર ખાશ. અરે ગાંડી, તને કંસાર કોણ ખવડાવતું તું? આ રોટલો ખાઈ લે નહીં તો ભૂખે મરી જઈશ. ભૂખે મરી જઈશ? ભલે મરી જાઓ. એ તો ગાંડી છે. આ ગામમાં હમણાં લગન ગાળું હાલે છે તે ઢોલ સાંભળીને ગાંડી થઈ ગઈ છે. રામ બોલો ભાઈ, રામ. રામ બોલો ભાઈ, રામ. અરે ક્યાં ગઈ કેસર? આ ઉતરાવ તો ખરી. મા બાપ તારા ને ભાર મારે વેઠારવો. મારી તો શરણાઈ વગાડી નાખી છે.
દીકરા કેસર, આપણે ક્યાં આવ્યા? આ કયું તીરથ? અરે ભાઈ, આ મથાણીઓ તીરથ છે. આમ તો છેલ્લું કહેવાય, પણ તમે થોડાક વહેલા આવી ગયા છો. કાંઈ વાંધો નહીં, તમે જરાક મથાણની મોજ માણો, ત્યાં હું પાણી માણી ભરી આવું. લો, નવી નકોર, આ તીરથનું ધામ મોટું લાગે છે હો. મેં તો આ તીરથ પહેલી વાર ભાળ્યું. સીતારામ, રાધે શ્યામ, સીતારામ, રાધે શ્યામ, સીતારામ. એ ઠગ ભગત, મારું સામે તો જો. અરે જો, આપણે તીરથ કરવા નીકળ્યા છે, પ્રેમ કરવા નહીં. અને તીરથના ઘાટ માથે બાઈ માણસથી આદમીના દીકરાએ 12 હાથ છેટું રહેવું જોઈએ. અરે મારા પીટિયા, આપણી વચ્ચે તો 12 હાથને બદલે 12 ગાઉનું છેટું પડી ગયું છે. આ તે છેટું બે પડ્યું છે તે તારે નાનો ભાઈ રમાડવા જોઈતો તો કા? હવે તો તારી નવી માને સુવાવણ ના આવે ત્યાં સુધી આપણાથી. શું આપણાથી? અરે શું આપણાથી એટલે હાનમાં સમજી જા, કઈ નાની નથી. રૂમાલ, હજી કેટલા તીરથ બાકી છે? હજી તો 1, 2 ને 3.5 જ થયા છે. મારા બાપ રે, આ 78 તીરથ ક્યારે પૂરા થશે? જયારે તારામાં કે મારામાં હાલવા કે હલબલવાની સેવણ નહીં રહે ને, ત્યારે આખીરે પાણી ભરવા દે. સીતારામ, રાધે શ્યામ, રાધે શ્યામ, સીતારામ, રાધે શ્યામ. અરે પાણી ઉડાડમાં કહું છું, પાણી ઉડાડમાં મારી ભક્તિ ભીંજાય છે. પાણી ઉડાડમાં. રૂમાલ, મારું માટલું તો ચડાવ. જો તીરથ કાંઠે તારા માટલા ને એનું વડાય, સમજી? કેળ મળીને હાથે ચડાવી લે. રૂમાલ, આ જો રૂમાલ નો રંગ ઉડી ગયો છે. ઠીકરા મારમાં કહું છું, ઠીકરા મારમાં. મારું માટલું ફોડ્યું. અરે તારું માટલું તપી ગયું તો ફૂટી જ જાય ને. સીતારામ, રાધે શ્યામ. બેટા, ભુવાએ આપેલું આ માદળું તારી રક્ષા કરશે અને વિરમના ભૂતને એ વહુથી 100 ગાઉ છેટું રાખશે. કેમ એટલે પથારી કરી છે? આ ઢોલિયામાં તો સુધા શું કાંટા વાગે છે? કાંટા લાગે એ તો કાઢી નખાય, પણ એ ઢોલિયા માથે તો સાંપ ચડવડે છે. ચલાવે હોઠ અમિતા. હાથ એ હાથ લગ્ન ને માંડવા અગ્નિની સાક્ષી છે, તે મને સોંપ્યો છે. હાથ અને હૈયા માથે ધણીપણું ન હોય. જગત વ્યવહારે આ આંગણે પરણીને આવી છું એટલું જ. એ હટ છોડી દે. હિરલના મનખો વારંવાર નથી આવતું. આમ જો, અરે આમ જો, આવી રૂપાળી રાત છે અને એમાં હું અને તું. આવ આવ, ઉછળતી જવાનીમાં અધૂરા ઓરતા પૂરા કરી લઈએ. રૂપાળા શરીર હારે રમત માંડવા આ બાલકના ખોટા વેણ તો નથી બોલતા ને? અરે આડી અવળી વાત મેલી દે. પરણ્યાની પહેલી રાતે તો તારા ખોળિયામાં ભરેલા વિરમના ભૂતે મારો ખેલ બગાડી નાખ્યો હતો. પણ જો, આમ જો, આજ તો મંત્રેલું માદળિયું બાંધીને આવ્યો છું. એવા મંત્રેલા માદળિયા કે દેવસ્થાનના દોરા બાંધે દલડું ન જીતાય ભલા માણસ. અરે તારા માથે જે દલડું ડૂલ કરીને બેઠી છે એ જીવી પાસે જા. હવે આ જ થાય છે હિરલ. જાજી વાર જીવા જોડી કરીશ તેનું પરિણામ સારું નહીં આવે. હું પણ એ જ કહું છું કે પરિણામ સારું નહીં આવે. આટલું અભિમાન? અરે આ તારું અભિમાન ના ઉતારી નાખું તો મારું નામ ભલો નહીં. અરે જોઉં છું કે આજે મારે આડે કોણ આવે છે. ભરી આવું ની જય જમના ને તીર, પછી તારું પારણું ઝુલાવું, લાડકાને હાલડવાલું, હુલુલુલુ હા, હુલુલુલુ હા, હુલુલુલુ.
શું? મને મારી નાખવા આવી છો? ભલાઈ તને મોકલી લાગી છે. આજે તને નહીં છોડું. તે જ મારા જીવનમાં આગ લગાડી છે. મને મારી નાખજે. પણ મારા પેટને નહીં મારતી. આ વાત કોઈને નહીં કહેવાની. અને તું આપણે બે જ આ ભેદ જાણીએ છીએ. હા, ભેદ? શાનો ભેદ? બોલ બેન, બોલ. માં, જીવી. જીવી, એક દિવસ હું તને ભલાની પરણીટર તરીકે જગ જુએ એમ હાથ ઝાલીને તેડી જઈશ. ત્યાર પછી જ મારા ખોડિયામાંથી મારો પ્રાણ જશે. હાલ બેન, થોડું ખાઈ લે. હાલ. બાપડીની પ્રીતમાં તો આગનો પલીતો તમે ચાપ્યો છે. હવે એના મોડેથી અન્નનો કોળિયો છૂટવા આવ્યા. આગનો પલીતો તો એને મારા આયખામાં ચાટો છે. અરે આ તેનો કટકા કરી નાખ. એના કટકા કરતા પહેલા તો તમારે મારું માથું ઉતારવું પડશે, સમજ્યા? જીવીને જીવાડવા હું મારો જીવ દઈશ. તારે જીવીને જીવાડવી છે એમ? તો લે જીવાડ. આજે તો હું તને જીવતો નહીં છોડું. તે જ મારી લાજનો ખજાનો લૂંટ્યો છે. નહીં, આજે તો મારા હાથે તારાને મારા ચૂટલા ભલે નંદવાઈ જતા. પણ તું મને રોકતી નહીં બેન. જેઠાનો શણગાર છે. તારા ચૂંટણીનો નામ હાથ નાખો. ચૂડલો છે બેન, ચૂડલો. જા, હું તને જીવતો જવા દઉં છું. આ તારી પરણેતરના પુણ્ય આડે આવ્યા. જો તમારામાં માણસાઈ હોય તો એનો હાથમાં લઈ શંભુની સાક્ષીએ સ્વીકાર કરી લ્યો. જેવી તમારા થનાર છોરુની જનેતા છે. નહીં, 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 આ વાત ખોટી છે. હું એ બાળકનો બાપ નથી. હું એ બાળકનો બાપ નથી. મથાણભાઈ તારા મનની શરણાઈ વાગ્યા વગર નહીં. આ બંધા બદલાય એમ નથી, સમજે ને? હાલ મન વસાણિયા દેવના પગ પાસે પથારી પાથરી હવે વગાડ્યા કરે શરણાઈ એકલી. એ મસાણિયા દેવ, આ તમારે આશરે તમારે ચરણે માથું મૂકીને હું છું. મારજો મારા બાપ. બચ્ચા, હું બસાને તો તારે પ્રસન્ન થયો છું. તારી ભર જવાનીમાં તે મારા મંદિરમાં બ્રહ્મચર્યનું પાલન કર્યું છે. તે બદલ હું તને વરદાન આપું છું. માંગી લે. માંગુ છું. એ મથાણિયા દેવ, જો તમે ખરેખર મારી ઉપર પ્રસન્ન થયા હો તો મને એવું વરદાન આપો કે મારું ધાર્યું થાય. એક વાર થશે. ધન્યવાદ. તમને જાજા પ્રણામ, જાજા વંદન. મથાણિયા દેવ, હું ને મારી બૈરી તો એક વરદાનમાં સમજી લેતું, પણ મારા સાસુ સસરાને એક એક વરદાન આપો એનું ધાર્યું પણ થાય. તે પણ એક વાર થશે. ધન્યવાદ. તમને જાજા પ્રણામ. તમારી જય હો મથાણિયા દેવ. એ જૂના સસરા,
નવી સાસુ જાગો, તમારા સંસારના બારણે એક નહીં પણ બબ્બે દીકરા ટકોરા મારે છે. હવે વગાડો શરણાઈ. જય મથાણિયા દેવ, જય મથાણિયા દેવ. જાગો જાગો જૂના સસરા, નવી સાસુ જાગો. આ મથાણના મથાણિયા દેવે આપણા ત્રણેયનું એક એક વાર ધાર્યું થાય તેવું એક એક વરદાન આપ્યું છે. નવી, હા. એ મારી નવી નકોર, પહેલું વરદાન તું માગ અને જોજે હો વરદાનમાં દૂધ મળ્યો દીકરો માગજે. ભગત, દીકરો તમે માંગજો, હું તો રાજકુમારી જેવા રૂપ માંગી. અરે મારી રાણી, તો તારા પેટે રાજકુમાર જેવો દીકરો અવતરશે. માગો, જલ્દી વરદાન માગો. માંગુ? હા હા માગો. ઉભા રહેજો. હા, હા. માંગુ છું. એ ભગત, આ લોટો લેવા જતા ક્યાંક ગોરી વહી જાય ને. હે મસાણિયા દેવ, જો તમે સાચે જ રીચ્યા હો તો હું રાજકુમારી બની જાઉં. હા, હું તો સાચે જ રાજકુમારી બની ગઈ. બાબા જો મારી માતા રાજકુમારી બની ગઈ. ઓહો, શું સુગંધ થયા છે? માર્ગમાં કોઈ રાજકુમારી વાટ જોઈને ઊભી લાગે છે કે પછી વગડામાં કોઈ અપ્સરા ભૂલી પડી? રાજકુમાર? રાજકુમારી, ચાલો મારા મહેલે લઈ જાઓ. ચાલો. ગઈ મારી નવી નકોર ગઈ. અરે આ તો રાજકુમાર ને ગઈ. નવી, એ નવી નકોર. લે કેસર, દીકરો લેવા જતા તારા બાપની બાયડી ગઈ, મારે ખંભેથી કાવડ ગઈ. આ જાત્રા એ પૂરી થઈ. હાલ હવે વગાડી શરણાઈ. ગઈ રાજી, સાસુજી તો ગયા, હવે વગાડો શરણાઈ. પણ હું એને રાજમહેલ સુધી પગવા દઉં તો ને. હે મસાણિયા દેવ, હું તારી પાસે વરદાન માંગુ છું કે આ મારી નવીને રાજકુમારીમાંથી ગધેડી બનાવી દે. ભગવાનની સાક્ષી આપણે લગ્ન કરશું. અરે આ તો જાદુગરની નીકળી. તારી જાતની ગધેડી. આ સરણીનો બજવે તો કોરો ને કોરો આવ્યો છે. હાલો એને રંગે રમાડીએ. વગાડ જવાન વગાડ. આજ અમારા ગામનો મહેમાન થઈને સૌને રંગે રમાડ. આવ્યો મારા શરણાઈનો સથવારો આવ્યો. આ એની શરણાઈના સુર. વિરમ, વિરમ. केसरियो केसरियो रंग न्यारो न्यारो, केसरियो केसरियो रंग न्यारो न्यारो. फागण आयो रे, रंगीला फागण आयो रे, रंग छवायो रे, रंगीला रंग छवायो रे. केसरियो केसरियो रंग न्यारो न्यारो न्यारो. केसरियो रंग न्यारो न्यारो. જાગે છે ઉમંગ દલડામાં જાગે છે ઉમંગ. છાતો નહીં રંગ કેરામાં છાતો નહીં રંગ. છો શરમ રે રંગનો રંગનો છો શરમ તું જામી જાશે સંગ તારો મારો. केसरियो केसरियो रंग न्यारो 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 केसरियो रंग न्यारो न्यारो. आज तने नहीं छोड़ू गरी.
ना कर तू सर जोरी जावा दे सजन ओ हमना जावा दे सजन लागी छे अगन ओ मनमा लागी छे अगन हरे ठिगोरी माथे डोली हरे ठिगोरी माथे डोली लागी आग थारो केसरियो रंग न्यारो न्यारो केसरियो रंग न्यारो न्यारो फागण आयो रे रंगीलो फागण आयो रे रंग छवायो रे केसरियो रंग न्यारो न्यारो केसरियो रंग न्यारो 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 केसरियो रंग न्यारो न्यारो केसरियो रंग न्यारो न्यारो માટે મેં કામના પાદરમાં શરણાઈને શું છેડ્યા ક્યાંય તારો મેળાપ નથી હિરલ ક્યાંય તારો મેળાપ નથી આલો તમારે શરણાઈ તમે કોણ છો ભાઈ હા તમે હિરલને ગોતવા નીકળ્યા છો હિરલ તમને શું થાય એ તો હિરલને જઈને કોઈ પૂછે તો છે ને એનો જવાબ છે તું તો હું હિરલને જ પૂછીશ એટલે હિરલ આ ગામમાં છે હિરલ અહીંયા જ છે બેન હા છે હિરલ તો મારી સૈયર છે તો તમે હિરલને મારો સંદેશો પહોંચાડશો હા તો હું તમને મારી સગી બેન કરતા વિશેષ માનીશ તમે મને બેન કહી તમારી સગી બેન નથી બેન નથી માં નથી કોઈ કરતા કોઈ નથી બેન હા તું તો મારે પણ એવું જ છે મારું પણ કોઈ નથી એ વીરા જો છે તો આ ચૂંદડીનો કટકો પણ એના એક એક તારમાં બેનનો પ્રેમ નીતરે છે હો વીરા અરે બેન ત્યાં એવા અભાગ્યા ભાઈના હાથે રાખડી બાંધી છે કે જેની પાસે તને કાપડા માપવા માટે આ આંધળી આંખીઓના આંસુડા સિવાય બીજું કંઈ જ નથી બેન શું થયું? મારું આયુ કે છે